સૌ દર્શક મિત્રોને નિકુંજ રસોઈના મોજે કાઠિયાવાડ મિત્રો, હું તમારું સ્વાગત કરું છું મારા ખીગડીયા ગામના વાડીના રસોડામાં. આજે આપણે બનાવીશું પાલક પનીરનું શાક અને પનીર પણ અહીંયા જ બનાવશું. એકદમ સોફ્ટ અને તાજું પનીર, તાજી પાલક અને એનું લાજવાબ શાક, અને સાથે હશે પનીરના એક અદ્ભુત અને અનોખા સ્વાદવાળા પરોઠા. તો ચાલો મિત્રો શરૂ કરીએ. જેમ કે તમે જોઈ શકો છો, સૌ પ્રથમ હું છે એ દૂધ લઈશ. અમારા ગામમાં જ્યાં તબેલો આવેલો છે ત્યાંથી હું તાજું ભેંસનું દૂધ લઈશ, જેથી કરી આપણું પનીર ફેટવાળું, મલાઈવાળું અને એકદમ સોફ્ટ બને. તમે જોઈ શકો છો કે આપણું દૂધ તૈયાર છે, એકદમ ઘાટું અને તાજું દૂધ. હવે આપણે વાડીએ ચૂલો પ્રગટાવીશું અને રસોઈની તૈયારી કરીશું. દોસ્તો, સૌથી પહેલાં આપણે જે તૈયારી કરીશું એમાં હશે આપણી તાજી પાલક. તમે મારી પાછળ જોઈ શકો છો કે પાલક ઊભી છે. હવે આપણી જે આ તાજી પાલક છે, તાજી અને એકદમ કડક, તમે જોઈ શકો છો. એને હું વાઢી લઈશ અથવા તો કાપી લઈશ. આ પાલકનો ટેસ્ટ લાજવાબ છે, એકદમ તાજી અને કડક, અને એનો આપણે અત્યારે જ ઉપયોગ કરીશું, જેથી કરીને આનો જે ટેસ્ટ હશે એ અદ્ભુત હશે. અને મિત્રો, જો એક સાચી વાત કહું તો આ પાલક પનીરનું શાક અને પરોઠા છે, હું ભારતમાં ઘણું ફર્યો છું ફક્ત અને ફક્ત ખાવા માટે, પણ આ છે અત્યાર સુધીનું મારું સૌથી ખાયેલું બેસ્ટ ખાવાનું છે, અને એના જેવો ટેસ્ટ મને કોઈ દિવસ ક્યારે નથી આવ્યો. તો હવે આપણે દૂધ ગરમ કરીશું અને આપણે આનું પનીર બનાવીશું. ઘરે પનીર બનાવવું ખૂબ જ સહેલું છે, અને આપણે આમાં લીંબુનો ઉપયોગ કરીશું, ના કે લીંબુના ફૂલનો. લીંબુના બીજ કાઢી લેશું, અને આપણું દૂધ જ્યારે 3 થી 4 વાર ઉફાણો આવી જાય તે પછી આપણે એમાં લીંબુનો રસ નાખીશું. જનરલી 4-5 લીટર દૂધ માટે એક લીંબુ ઇનફ હોય છે, જો તમારે ફેટવાળું દૂધ હોય, નહીંતર 2 લીંબુ બી નાખવા પડે. જો તમારે પનીરને લાંબા સમય સુધી ટકાવવું હોય તો તમે આમાં મીઠું બી એડ કરી શકો છો. હવે આપણે પાણી અને પનીર બેને અલગ કરી લેશું. આપણા પનીર છે એને નીતાળી લેશું, અને હવે હું એમાં સોફ્ટ બનાવવા માટે થોડું ઉપરથી પાણી નાખીશ, જેથી એની કુકિંગ પ્રોસિજર છે એ અટકી જાય અહીંયા જ, અને એ પનીર છે એ સોફ્ટ બને. અને બીજી તરફ હું આપણી પાલક છે એને પણ બોઇલ કરી લઈશ. પાલકને બાફીશું, અને હું પાલકને કાઢીને સીધી જ ઠંડા પાણીમાં નાખીશ, જેથી એનો કલર છે એવો લીલો બરકરાર રહે, ના કે આપણું શાક કાળું બને. તમે જોઈ શકો છો, ઠંડા પાણીમાં મેં પાલક નાખી દીધી. ઘઉંના લોટમાં હું થોડું મીઠું નાખીશ, થોડું જીરું, થોડું મિક્સ કરી અને હવે એમાં હું તેલ નાખીશ. આપણે જરૂર મુજબ પાણી ઉમેરી અને આનો લોટ તૈયાર કરી લેશું. સોફ્ટ બી નહીં અને કડક બી નહીં, જેથી આપણા પરોઠા કુરકુરા બને અને સોફ્ટ બને. તેલ નાખીને હું લોટને ખસડી લઈશ. આપણો લોટ તૈયાર છે. હવે હું પરોઠા માટે થોડા મરચાં તોડીશ અને થોડા ટમેટા સલાડ માટે અને શાક માટે પણ. હવે હું આપણી ગ્રેવી છે પાલક પનીરી, એના માટે થોડી ડુંગળી સમારીશ. એકદમ લાલ અને મોટા કાંદા તમે જોઈ શકો છો. લાલ કાંદા જો તમારે પંજાબી શાક બનાવવું હોય તો એના માટે બેસ્ટ છે, ના કે પીળા કાંદા. અને આપણે બિલકુલ જેટલા બને તેટલા ઝીણા સમારી લેશું. હવે આ મરચી છે એને પણ હું સમારી લઈશ આપણા પરોઠા માટે. ટમેટા પણ જોઈ શકો છો, તાજા અને રસદાર ટમેટા, દેશી ટમેટા. હવે હું લસણને થોડું મસળી લઈશ અને તેને પણ ફોલી લઈશ. આવી રીતે લસણ ફોલવામાં બહુ જ ઈઝી રહેશે. અને બીજી બાજુ હું આદુને પણ છીલી લઈશ. અને હવે આપણે આદુ લસણની પેસ્ટ બનાવીશું. મીઠું નાખીને એને જે ખાંડણી છે એમાં વાટી લેશું. હવે આપણે પાલકમાંથી પાણી નિતારીશું અને એને પણ વાટી લેશું, જેથી પાલકની પેસ્ટ બને
એ આપણે શાકમાં યુઝ કરી શકીએ. તમે જોઈ શકો છો કે રેડી છે. થોડી તાજી કોથમરી આપણા પરોઠા માટે. આ ધાણા ભાજી છે એની જે અરોમા હોય છે, સુગંધ હોય છે, ખૂબ જ સ્ટ્રોંગ હોય છે. મરચાં અને કોથમરી આપણા પરોઠા માટે. આપણું પનીર તમે જોઈ શકો છો, તાજું અને સોફ્ટ મલાઈદાર પનીર. આ પનીરનું શાક ખાવાની મજા જ અલગ છે, કેમ કે આ એટલું સોફ્ટ હોય છે કે નોર્મલી જે તમે માર્કેટમાં પનીર લ્યો છો એ આટલું સોફ્ટ કોઈથી હોતું જ નથી. આપણે એના ટુકડા કરી લેશું. તમે જોઈ શકો છો કેટલું સોફ્ટ છે. હવે આપણે શાકની સામગ્રી તૈયાર છે અને બીજી બાજુ પરોઠાના જે મરચાં અને કોથમીર છે એમાં હું કિચન કિંગ મસાલો અને મીઠું ઉમેરીશ. થોડું આપણું તાજું પનીર તોડીને નાખીશ એમાં. હવે આપણે એને બરોબર મિક્સ કરી લેશું. તમે જોઈ શકો છો કે આપણું પરોઠાનું સ્ટફિંગ તૈયાર છે. લોટને હું થોડો કસડીશ. હવે આપણે લોટના 2 ગોયણા બનાવી લેશું અને આપણા પરોઠાની તૈયારી કરીશું. આ પરોઠા જે આપણે નોર્મલી હોય છે એવી રીતે નહીં, પણ રેસ્ટોરન્ટ સ્ટાઇલમાં જે પરોઠા હોય છે એ રીતે બનાવીશું. આપણે પહેલે થોડું વણી લેશું. જોઈ શકો છો તમે વણાઈ ગયું છે, તો એની અંદર હવે આપણે મસાલો ભરીશું અને ઉપરથી આપણે એને વાળી લેશું. જેવી રીતે પાછું ગોયણું એવી રીતે તૈયાર કરીને હું આને વણી લઈશ. દોસ્તો, જ્યાં સુધી પનીર આપણું દેખાય નહીં ત્યાં સુધી આપણે એને વણી લેશું, જેથી જે ઉપરનો ભાગ છે એ કુરકુરો બને. અને હવે હું આને કોલસા ઉપર ધીમા તાપે તવા ઉપર શેકી લઈશ. અને તેલ હંમેશા પરોઠા ઉપર નાખવું, ના કે તવા ઉપર, જેથી કરીને તેલનો બગાડ ન થાય. આપણે ધીમા તાપે હળવે બે બાજુ તેલ લગાવી અને આને શેકીશું. જોઈ શકો છો તમે કે કેવું સોનેરી રંગનું એકદમ મસ્ત શેકાઈ ગયું છે આ પરોઠું, એકદમ ધીમા તાપે. હવે આપણે શાકની તૈયારી કરીશું. થોડું તેલ આવી જાય એટલે એમાં આદુ લસણની પેસ્ટ, આદુ અને લસણ થોડું પાકી જાય એટલે એમાં ડુંગળી, અને આપણે ડુંગળીને વ્યવસ્થિત રીતે પકાવી લઈશું અને તે પછી એમાં ઉમેરીશું ટમેટું અને મરચી પણ મિક્સ કરી લઈએ વ્યવસ્થિત. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું અને થોડો કિચન કિંગ મસાલો. આપણી ગ્રેવી થોડી પાકી જાય એટલે એમાં પાલકની પેસ્ટ થોડી વાર પકાવીશું અને પછી હવે આપણું તાજું અને સોફ્ટ પનીર ઉમેરીશું. હવે જે આ પનીર છે એને આપણે 4 થી 5 મિનિટ બિલકુલ હળવા તાપે પકાવીશું. અને જોઈ શકો છો કે મારું પાલક પનીરનું શાક તૈયાર છે. હવે આપણે સલાડ માટે થોડી ડુંગળી કાપીશું. થાળીમાં એને સજાવીશ. તેવી જ રીતે થોડા ટમેટા, હવે હું આપણા પરોઠા છે એને કાપી લઈશ. તમે જોઈ શકો છો કે આપણા પનીરથી ભરપૂર મસાલેદાર પરોઠા તૈયાર છે પ્લેટમાં જવા માટે. હવે હું ઉપરથી થોડું મીઠું નાખીશ અને આપણે પાલક પનીરનું શાક પણ ડીશમાં કાઢી લઈશું. તમે જોઈ શકો છો તાજું બનેલું પાલક પનીરનું શાક, ડુંગળી ટમેટા અને મરચી અને કોથમરીવાળા સ્પેશિયલ પનીરના પરોઠા તૈયાર છે. બસ હું આનો આનંદ ઉઠાવું છું. મિત્રો, હું આશા કરું છું કે તમને મારી રેસીપી ખૂબ જ ગમી હશે. આ વિડીયોને શેર કરો, લાઇક કરો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો, જેથી એ બી આવી વસ્તુનો આનંદ ઉઠાવી શકે અને આપણે ગુજરાતનું ગૌરવ વધારીએ. થેન્ક યુ વેરી મચ ફોર વોચિંગ.